હેલો ફ્રેન્ડ્સ, ગુજરાત ટેકનોલોજીકલ યુનિવર્સિટીની વેબસાઇટ પર 7મી ફેબ્રુઆરીએ ફીસ પેમેન્ટ કરવા બાબતનો એક સર્ક્યુલર આવેલો છે, જેના વિશે આજે આપણે ચર્ચા કરવાના છીએ. જેની અંદર પીઆરસી ફીસ એટલે કે પ્રોફેશનલ રેગ્યુલેટરી ચાર્જીસ, આ ફીસ વિદ્યાર્થીઓએ ભરવાની રહેશે. હવે આ ફીસ ભરવા માટેના સ્ટેપ્સ કયા કયા છે, પેમેન્ટ ફેલ થાય તો શું કરવાનું, 2 વખત પેમેન્ટ થઈ જાય તો આપણે શું કરવાનું, પેમેન્ટ થયેલું છે બરોબર છે કે નહીં એ ચેક કેવી રીતે કરવાનું, અને પેમેન્ટ શેડ્યુલ કોઈ પણ કારણથી આપણે મિસ કરી ગયા તો શું કરવું જોઈએ, આ બાબતની આજના વિડીયોમાં આપણે ચર્ચા કરીશું. મિત્રો, મારું નામ છે સોનિગ્રા અને આ ચેનલની અંદર એડમિશન, એજ્યુકેશન અને પ્લેસમેન્ટને લગતી ઇન્ફોર્મેશન શેર કરવામાં આવે છે. જો ફર્સ્ટ ટાઈમ તમે આ ચેનલ જોઈન કરી રહ્યા હો તો તમે સબસ્ક્રાઇબ કરી શકો છો. આ સર્ક્યુલર જે આવેલો છે 7મી ફેબ્રુઆરીનો આવેલો છે, જેની અંદર અહીંયા એવું લખેલું છે કે ન્યુલી એડમિટેડ 2021 એટલે કે 2021માં જે વિદ્યાર્થીઓ એડમિશન લીધેલું છે, આ તમામ વિદ્યાર્થીઓએ 300 રૂપિયા પીઆરસી ફીસ ભરવાની છે. આવી ફીસ જૂના કોઈ પણ વિદ્યાર્થીએ ભરવાની નથી. માત્ર પહેલા સેમેસ્ટરની અંદર અભ્યાસ કરતા હોય, 2021માં એડમિશન લીધેલું હોય, આ વિદ્યાર્થીઓએ જ આ ફીસ ભરવાની રહેશે. અને આ ફીસ દર વખતે ઓડ સેમમાં ભરવાની આવશે, એટલે કે એકી સેમેસ્ટરમાં આવશે. અત્યારે પહેલા સેમેસ્ટરમાં આવશે, આના પછી ત્રીજા સેમેસ્ટરમાં આવશે. જ્યારે તમે લોકો ત્રીજા સેમમાં આવશો ત્યારે તમારે આ ફીસ ભરવાની આવશે. તો આ સર્ક્યુલરની અંદર અહીંયા બધી ઇન્સ્ટ્રક્શન આપેલી છે, જેની અંદર ફીસ કેવી રીતે પેમેન્ટ કરવું એની નિયમો બધા લખેલા છે. અને બીજી એક ઇમ્પોર્ટન્ટ ઇન્સ્ટ્રક્શન આપેલી છે કે આ ફીસ ભરવી બધા વિદ્યાર્થીઓ માટે, એટલે કે પહેલા સેમેસ્ટરના વિદ્યાર્થીઓ માટે આવશ્યક છે. આ ફીસ ભરશો તો જ તમારા એક્ઝામ ફોર્મ જે છે એ એક્સેપ્ટ કરવામાં આવશે. અને ત્યાર પછી અહીંયા જે ટેબલ આપેલું છે એની અંદર કયા વિદ્યાર્થીઓ આ ફીસ ભરવાની છે એ સ્પષ્ટ લખેલું છે. બી, એમઈ, બીફાર્મ, એમફાર્મ, ડિપ્લોમા, ડીફાર્મ, દરેક પ્રકારના વિદ્યાર્થીઓ કે જેમણે જીટીયુમાં 2021માં એડમિશન લીધેલું છે, આ વિદ્યાર્થીઓએ 7 તારીખ પછી આ ફીસ ભરવાની છે. ક્યાં સુધીમાં આ ફીસ ભરવાની છે એના વિશે સર્ક્યુલરમાં કોઈ ડેટ નથી આપેલી, એટલે કદાચ 2-3 દિવસની અંદર એનો પણ ડેડલાઇન આવી જશે કે આ તારીખની સુધીની અંદરમાં તમારે આ ફીસ ભરવાની રહેશે. હવે આપણે સ્ટેપ્સ જોઈ લઈએ. તો પહેલા લોગિન ક્રેડેન્શિયલ થી તમારે લોગિન થવાનું છે. આ સ્ટેપ આપણે બધાએ પહેલા કરેલા છે, બરાબર. આપણે જ્યારે એનરોલમેન્ટ ફી ભરી હતી ત્યારે બધા જ સ્ટેપ આપણે ફોલો કરેલા છે. તો ત્યારે બ્રીફલી રિવાઇઝ કરી દઈએ કે આ રીતે તમે લોગિન થઈ, આપણો જે જીટીયુ ક્રેડેન્શિયલ છે એનાથી લોગિન થઈ અને પછી ડેશબોર્ડમાં જઈ માય પ્રોફાઇલની અંદર જઈ જે કંઈ અધૂરી ઇન્ફોર્મેશન હોય તો એ તમારે ફિલઅપ કરી અને પછી અહીંયા તમારે એપ્લાય અને અપલોડની અંદર કંઈ બાકી હોય તો એ પણ કરી દેવાનું. આ બધા સ્ટેપ આપણે કરેલા જ છે, રાઈટ. હવે આપણે શું કરવાનું છે, અહીંથી જ આપણે લોગિન થઈ અને ફીસ પેમેન્ટ ઓપ્શનમાં જવાનું છે. ત્યાં ક્લિક કરશો એટલે આવી રીતે એક સ્ક્રીનશોટ આવશે, જેની અંદર 150 રૂપિયા એનરોલમેન્ટ ફી અને 300 રૂપિયા પીઆરસી ફી, આમાંથી જે ફીસ પેન્ડિંગ હોય એ ફીસ તમારે ભરવાની રહેશે. આમાં કોઈ ડિજિટ આપણે એન્ટર કરવાની નથી, જે આવે એ જ આપણે ભરી દેવાનું છે. જો પેમેન્ટ ફેલ થાય તો 45 મિનિટ સુધી તમારે વેઇટ કરવાનું છે, કારણ કે ત્યાં સુધી આ પે ઓનલાઈન વાળું બટન જે છે એ ડીએક્ટિવેટ થઈ જશે, બ્લોક થઈ જશે. 45 મિનિટ પછી ફરી પાછી ટ્રાય કરી અને આપણે ફીસ પેમેન્ટ કરવાનું રહેશે. ફીસ પેમેન્ટ કરવા માટે અહીંયા તમે પે ફી કરશો એટલે આવી રીતે ઓપ્શન આવશે, મેક પેમેન્ટ. પછી તમારે જે રીતે ગેટવેમાં પેમેન્ટ કરવું હોય એ રીતે તમે પેમેન્ટ કરી શકો છો. મેક પેમેન્ટ કરશો એટલે આવી રીતે બધા ઓપ્શન આવશે. ઓટીપી નાખી દેશો, સબમિટ કરશો એટલે આપણી ફીસ જે છે એ પેમેન્ટ થઈ જશે અને રિસિપ્ટ એની અહીંયા જનરેટ થઈ જશે. આ રિસિપ્ટ જનરેટ થાય, ટ્રાન્ઝેક્શન નંબર આવી જાય, ધેટ મીન્સ આપણી ફીસ જે છે એનું કમ્પ્લીટ પેમેન્ટ થઈ ગયું છે. ફીસ પેમેન્ટ થઈ જાય ત્યાર પછી આવી રીતે એક રિસિપ્ટ નીકળશે. અને ઇન શોર્ટ કશું જ ના સમજાય તો તમારે અહીંયા ચેક કરી લેવાનું. ફીસ પેમેન્ટ વાળો ઓપ્શન જે છે એની અંદર કોઈ પણ પ્રકારની ફીસ પેન્ડિંગ હોવી જોઈએ નહીં. કોઈ પણ સર્ક્યુલર આવે, તમને કાંઈ ના સમજાય તો દર વખતે તમારે એ જ કરવાનું, સ્ટુડન્ટ પોર્ટલમાં લોગિન થઈ અને ફીસ પેમેન્ટ ઓપ્શનમાં જતું રહેવાનું. ત્યાં શેડ્યુલ પણ આપેલું હશે કે તમારે કઈ તારીખ સુધીમાં ફીસ પે કરવાની છે. જ્યારે આપણે સ્ટુડન્ટ પોર્ટલમાં લોગિન થશું ત્યારે આ બધું શેડ્યુલ એની અંદર હશે. તો અહીંયા પેન્ડિંગ ફી આવતી હોય એ આપણે આંખો બંધ કરીને ભરી દેવાની. આવી રીતે આપણે એક એનરોલમેન્ટ કન્ફર્મેશનનો મેલ પણ ભૂતકાળમાં આવેલો હશે. આપણે જ્યારે એનરોલમેન્ટ ફી ભરી ત્યારે આવી રીતે એક મેલ આપણે આવેલો હતો, જેના વિશે આપણે અગાઉ વાત કરેલી છે. આ જ આપણો એનરોલમેન્ટ નંબર છે અને સ્ટુડન્ટ પોર્ટલમાં લોગિન થવા માટે હવેથી આનાથી જ આપણે લોગિન થવાનું રહેશે. એની અંદર આપણો 12 આંકડાનો નંબર છે એ જીટીયુનો એનરોલમેન્ટ નંબર છે અને લાઈફ ટાઈમ આપણે આ નંબરથી જ યુનિવર્સિટી આપણને ઓળખશે. એની ડિટેલ અહીંયા આપેલી છે કે નંબરનો મિનિંગ શું થાય,
જેના વિશે આપણે આગળના વિડીયોમાં પણ ચર્ચા કરેલી છે, એટલે હવે એના વિશે આપણે ચર્ચા નથી કરતા. પેમેન્ટ હિસ્ટ્રી ઓપ્શન ઉપર તમે જશો તો અત્યાર સુધીમાં તમે જે ફીસ ભરેલી હશે એની બધી અહીંયા ડિટેલ્સ દેખાડશે. એટલે આપણે ચેક કરી શકીએ કે આપણે જે ફીસ ભરેલી છે એ બરોબર છે કે નહીં. ત્યાંથી પણ આપણે એની જે રિસિપ્ટ છે ડાઉનલોડ કરી શકીએ છીએ. અને મિત્રો, તમે ફર્સ્ટ ટાઈમ જો આ ચેનલ જોઈ રહ્યા હો તો તમે લાઈક, કમેન્ટ, સબસ્ક્રાઇબ કરી શકો છો. અને આપણે ફર્સ્ટ સેમેસ્ટર અને ત્રીજા સેમેસ્ટરના વિદ્યાર્થીઓની ઓનલાઈન ટીચિંગ સ્ટાર્ટ કરવાનું છે, તો એના માટેની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. એના થ્રુ તમે જોઈન થઈ શકો છો. ટેલિગ્રામ ચેનલ અને ફેસબુક પેજ પણ બનાવેલા છે, તો એની લિંક પણ ડિસ્ક્રિપ્શન બોક્સમાં છે. એના થ્રુ પણ તમે ચેનલ સાથે જોઈન થઈ શકો છો. મિત્રો, તમારું ભવિષ્ય ખૂબ જ સારું બને, સારા એન્જિનિયર બનો, એવી તમામ વિદ્યાર્થી મિત્રોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ.